કરી. હવે આપણે માંગના નિયમના અપવાદો વિશે વાત કરશું. આપણે અત્યારે 5મા લેક્ચરમાં છે માંગના મળ્યા છે. તો શું કે છે માંગના નિયમના અપવાદો? માંગના નિયમના અપવાદો. જો વિદ્યાર્થી મિત્રો આપને ખબર જ છે કે સારી વસ્તુ હોય તો એની નકારાત્મક વસ્તુ હોય જ. હકારાત્મક હોય જેના ફાયદા છે અને ગેરફાયદા હંમેશ હોય ને હોય. તો અહીંયા માંગનો નિયમ જે આપણે આકૃતિ, વિશ્લેષણ, અનુસૂચિ મુજબ આપણે ઉપયોગી બનતો હોય તો એના ગેરફાયદાની અંદર માંગના નિયમના અપવાદો એટલે અમુક એના જે નેગેટિવ પાસા છે એની પણ આપણે ચર્ચા કરશું. માંગના નિયમની ધારણા પરિપૂર્ણ થવા છતાં કેટલીક બાબતો અપવાદરૂપ જોવા મળે છે. જેમાં માંગના નિયમથી વિરુદ્ધ વસ્તુ છે એ જોવા મળે છે. દિશાની ફેરફાર વિરુદ્ધ વસ્તુની દિશાના ફેરફારો છે એ નોંધવામાં આવ્યા છે. એટલે કે વસ્તુની કિંમત ઘટવા છતાં માંગ વધવાને બદલે ઘટે છે અથવા વસ્તુની કિંમત વધવા છતાં માંગ ઘટવાને બદલે વધે છે. આ અપવાદોને આપણે નીચે મુજબ છે એ સમજવા પ્રયત્ન કરશું. પહેલા આવશે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. અમુક પ્રતિષ્ઠા મૂલ્ય જે ધરાવતી વસ્તુઓ છે એને વિદ્યાર્થી મિત્રો આપણે કઈ રીતના છે યાદ રાખી શકીએ છીએ. પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ જો ઘણી વખત એવું બનતું હોય ત્યાર પછી અત્યંત સસ્તી વસ્તુઓ, હલકા પ્રકારની વસ્તુઓ અને ગ્રાહકોની પસંદગી. અત્યંત સારી વસ્તુઓ, અત્યંત હલકા પ્રકારની વસ્તુ અને ગ્રાહકની પસંદગી. આટલા મુદ્દાઓ છે તે માંગોના અપવાદ રૂપે છે આપણે જોઈ શકીએ છીએ. તો હવે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી દાખલા તરીકે સોના ચાંદીના ઘરેણાં, મોંઘી કારો, મોંઘા મોબાઈલ આ જેવી વસ્તુઓ ખૂબ જ મોંઘી અને પ્રતિષ્ઠા ધરાવતી વસ્તુઓની બાબતમાં માંગનો નિયમ છે એ સાચો પડતો નથી. આપણે ખબર જ છે કે સોનાના ભાવ એટલા બધા હોય તો બધા તે ખરીદવા પ્રયત્ન નહીં કરે, એની માંગ છે એ થશે નહીં. અહીંયા બરોબર છે. આ પ્રકારની વસ્તુઓ વ્યક્તિ વચ્ચે પ્રતિષ્ઠા વધારે છે. ધનવાન વર્ગો લોકો વસ્તુની કિંમત જેમ ઊંચી તેમ તેઓ વસ્તુનું પ્રતિષ્ઠા મૂલ્ય વધારે ધરાવે છે. જોજો તમે ખાલી નામ ચિહ્ન હોય 4 ગુંડીવાળી ગાડી લે તો એ લોકો લઈને નીકળે તો આપણે પૈસાદાર સમજીએ છીએ. એની પ્રતિષ્ઠા સમાજમાં છે જાજી છે. જાજુ સોનું પહેર્યું હોય તો આપણે એને સમજીએ છીએ કે આ વધારે પૈસાદાર છે. આવું આપણે સમજતા હોય છે. તેવું માનતા હોવાથી જેટલી કિંમત જેટલી ઊંચી હશે તેટલી તેઓ વસ્તુની માંગ ઘટાડવાને બદલે વધારવાની છે એ પોતે જરૂર છે એ સમજે છે. તેનાથી વિરુદ્ધ વસ્તુની કિંમત ઓછી હોય તેમ પ્રતિષ્ઠા મૂલ્ય ઓછું હોવાનું માનીને ધનિકો આવી વસ્તુની માંગને છે એ ઘટાડે છે. વિરુદ્ધ વસ્તુની કિંમત આપણે કે સસ્તી મળતી હોય તો એમ કહે કે આવી વસ્તુ ખરીદવી નથી. તો જે બીજા નાના લોકો છે એ પણ એ વસ્તુ નહીં ખરીદે કારણ કે એમાં રસ નહીં ધરાવે એટલા માટે. આમ બાબતને માંગના નિયમ વડે આપણે સમજી શકાતો નથી. પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ છે એ અપવાદરૂપ માંગના નિયમમાં સાબિત થાય છે. લોકો સારું ખરીદવા પ્રયત્ન કરશે ને સારું. આપણે દૂધમાં જોયું તો માંગનો નિયમ છે દૂધમાં જેમ લાગુ પડે છે. તો કોઈ સાવકાર વ્યક્તિ હોય તો તે એવું દૂધ નહીં લે કે 10 રૂપિયાનું 5 લીટર મળતું હોય છે એવું દૂધ લેશે જ નહીં. સારું દૂધ લેશે, સારું ખાવા પ્રયત્ન કરશે. એટલે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી જે વસ્તુઓ છે તેના વિશે વાત કરી. પછી અત્યંત સસ્તી વસ્તુઓ હોય તો એ પણ માંગના નિયમને છે એ અસર કરતી નથી. દાખલા તરીકે મીઠું, દિવાસળી, ટાંકણી, સમાચાર પત્ર વગેરે માંગ પાછળ ગ્રાહકોની આવકનો ખૂબ નાનો ભાગ છે એ ખર્ચાય છે.
તેથી વસ્તુની કિંમતમાં વધારો ઘટાડો થતા છતાં પણ વસ્તુની પાછળ કુલ ખર્ચ કોઈ વિશેષ ફેરફાર જોવા મળતો નથી. દાખલા તરીકે મીઠાનું મૂલ્ય શું? પેલા છે 2 રૂપિયાનું કિલો હતું, ત્યારે 5 રૂપિયાનું, 10 રૂપિયાનું, તો એ મૂલ્ય છે એનું કોઈ વધારે કહેવાય નહીં. તો એના કોઈ જથ્થાની અંદર કોઈ ફેરફાર કરવામાં આવતો હોતો નથી. એનું જે મૂલ્ય છે સસ્તી વસ્તુ છે, સારી વસ્તુ અને સસ્તી બે શબ્દને આપણે લખી શકીએ છીએ. તો એમાં કોઈ ફેરફાર થતો નથી, વધારો ઘટાડો થતો નથી. ગ્રાહકના વસ્તુ પાછળના કુલ ખર્ચમાં કોઈ વિશેષ ફેરફાર છે કરવામાં આવતો હોતો નથી. વસ્તુઓની માંગ ઉપર જે મોટી અસર પડતી નથી. દાખલા તરીકે ટાંકણી હોય કે કોઈ એક સ્ટેપલર હોય અથવા કોઈ પિનની ઘટાડો થતો હોય અથવા દિવાસળી હોય, તો આના વસ્તુના માંગના વિશેષ પ્રમાણમાં કોઈ ઘટાડો જોવા મળતો નથી. તો આ વિદ્યાર્થી મિત્રો, આ એવું છે કે જે સારી વસ્તુ અને સસ્તી વસ્તુ હોય તેમાં માંગનો નિયમ છે એ અસર કરતો નથી. આ એક અપવાદરૂપ છે. પછી હલકા પ્રકારની વસ્તુઓ અથવા નિમ્ન વસ્તુઓ, નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ, આ પ્રકારની વસ્તુઓના સંદર્ભ દર્શાવતો ખ્યાલ સર રોબર્ટ ગ્રિફન નામના વ્યક્તિએ વિકસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુ પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એક વાતમાં યાદ રાખજો, અત્યંત હલકા પ્રકારની વસ્તુનો ખ્યાલ કઈ વ્યક્તિએ? તો કે રોબર્ટ ગિફન. અને આને ગિફનની વસ્તુ પણ છે તરીકે ઓળખવામાં આવે છે. આ એક તત્વચિંતક અર્થશાસ્ત્રી પરથી છે નામ પડ્યું છે, ગિફન વસ્તુ. તો આ દર્શાવતો ખ્યાલ છે એ જોવા મળે છે ગિફન વસ્તુનો. આ પ્રકારના સંદર્ભની અંદર જે જોઈએ આપણે વસ્તુ, તો ઘઉંની સરખામણીએ જુવાર, ત્યાર પછી શુદ્ધ ઘીની સરખામણીએ વનસ્પતિ ઘી વગેરે ઉત્તરથી નિમ્ન કક્ષાની વસ્તુને હલકા પ્રકારની વસ્તુઓ કહેવામાં આવે છે. દાખલા તરીકે ચોખ્ખું ઘી નહીં પણ ડાલડા, વનસ્પતિનું ઘી. ઘઉંની સંખ્યા જ્યારે બાજરી, જુવાર, આ બધું આપણે લેવા પ્રયત્ન કરતા હોય છે. ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુની સરખામણીમાં સસ્તી વસ્તુ, જેથી ગરીબ વર્ગ આવી વસ્તુઓનો વપરાશ વધુ પ્રમાણમાં કરે છે. તેથી હલકા પ્રકારની વસ્તુ જેમ કે જુવારની કિંમત ઘટતા ગરીબ વર્ગની વાસ્તવિક આવક વધે છે. તેથી આ ગરીબ વર્ગ જુવારની સરખામણીમાં ઘઉંની ખરીદી કરવા પ્રયત્ન કરતો જોવા મળે છે. પરિણામે જુવારની કિંમત ઘટી હોવા છતાં જુવારની માંગ વધવાને બદલે ઘટતી જોવા મળે છે. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘઉંની જગ્યાએ જુવાર અથવા આપણે જેને જાર કહીએ છીએ, જારની કિંમત અત્યારે તો વધારે જ છે, પણ પહેલા જ્યારે ઓછી હોય તો જે ગરીબ પ્રતિષ્ઠિત વર્ગ છે બે છે આપણે જાર ખરીદવા પ્રયત્ન કરશે. બને શ્રીમંત કોઈ તોય ભલે અને ગરીબ કોઈ તોય ભલે, બે વ્યક્તિઓ છે એ ઘઉંની જગ્યાએ જુવાર અથવા જાર ખરીદવા છે પ્રયત્ન કરશે. વિદ્યાર્થી મિત્રો, આ અત્યંત હલકા પ્રકારની વસ્તુ છે ગિફન, રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ છે વસ્તુની છે શરૂઆત કરેલી છે અને તેથી તેને ઉતરતા કક્ષાની અથવા હલકા પ્રકારની વસ્તુ તરીકે પણ છે ઓળખવામાં આવે છે. પરિણામે જુવારની કિંમત ઘટી હોવા છતાં જુવારની માંગ છે વધવાને બદલે છે ઘટતી જોવા મળે છે. હવે આવશે ગ્રાહકોની પસંદગી, ગ્રાહકોની રુચિ, ગ્રાહકની છે મર્યાદા. ગ્રાહક જ્યારે કોઈ ચોક્કસ પ્રકારના વસ્તુઓ માટે પોતાની ધારણાઓ બાંધી લે છે ત્યારે તેવી ગ્રાહકના વલણોને કારણે તે વસ્તુઓની કિંમત વધતી હોવા છતાં માંગ છે એમાં ઘટાડો થતો નથી, અને અથવા વસ્તુની કિંમત ઘટતી હોવા છતાં વસ્તુની માંગ છે વધારતો થતો નથી. દાખલા તરીકે કોઈ એક ચોક્કસ પ્રકારની ટૂથપેસ્ટ અથવા જૂતા વગેરે, આપણે ખબર જ છે કે આપણે નાનપણથી કોલગેટ એનો જ આપણે ઉપયોગ કરીએ છીએ. લખાની, જૂતા, ચંપલ, કોલગેટનો જ ઉપયોગ બ્રશની અંદર, ટૂથપેસ્ટની અંદર. આના સિવાય કોઈ મોસ્ટ ઓફ ભારતના 90% લોકો છે કોલગેટનો ઉપયોગ કરતા હશે. બીજું એક કંઈ નહીં. ટૂથપેસ્ટ ઘણા બધા આવે, દંત મંજનનું આવે અથવા પેપ્સોડન્ટ આવે, કેટલા બધા આવે, છતાં લોકો છે વધારે કોલગેટનો જ ઉપયોગ કરે છે. એનું મુખ્ય કારણ એ છે કે મોસ્ટ ઓફ માંગ છે બધાની પસંદગી છે કોલગેટ બની ગઈ છે. ગ્રાહકની પસંદગી છે કોલગેટ છે. જૂતાની આપણે ખબર છે લખાણી છે અથવા એડિડાસ છે,
અથવા ઘણા બધા અત્યારે તો ઘણા બધા આવે છે એની અંદર પછી ફ્લાઇટના છે આ ઘણા બધા છે પણ માંગ શેની પસંદગી શેની મને એકવાર જે વસ્તુ ફાવી ગઈ એ વસ્તુને જ હું ખરીદવા પ્રયત્ન કરીશ પછી એની કંપનીના કોઈ પણ હોઈ શકે કાંઈ પણ આવી શકે તો તે આ ત્રણે ત્રણ છે એ માંગને નિયમના અપવાદરૂપ છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની અંદર સોના ચાંદી ઘરેણાં આ બધા વિશે વાત કરી અત્યંત સસ્તી વસ્તુઓની અંદર આપણે મીઠું દિવાસળી ટાંકણી સમાચાર પત્ર વગેરે માંગ પાછળ જે ગ્રાહકની આવક ખર્ચાય છે તેના વિશે વાત કરી અત્યંત હલકી પ્રકારની નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ જે શ્રીમંત વર્ગ છે તે અથવા જે ગરીબ વર્ગ છે તે બંને જુવાર અને ઝાર બે એક જ ફરીથી વાત છે પ્રયત્ન કરતું જોવા મળે છે ગ્રાહકની પસંદગીની અંદર આપણે જોયું કે ગ્રાહક છે એ અમુક વસ્તુને જ પોતે આવકારે છે તેને સ્વીકારે છે એટલે એવી વસ્તુ જ ખરીદવા પ્રયત્ન કરશે હવે આવશે માંગનું વિસ્તરણ અને સંકોચન કઈ રીતના થાય છે એના વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું